गोकुल गौशाला तेमज सिद्धनाथ चैरिटेबल ट्रस्ट द्वारा द्वारका दत्ता प्रद यात्रियों माटे एक सेवा कैम्प योजाय। गोकुल गौशाला तेमज सिद्धनाथ चैरिटेबल ट्रस्ट द्वारा द्वारका जता पदयात्रियों माटे कैम्प योजायो। जामनगर थी 13 किलोमीटर ना अंतरे आवेल विजरखी रोड पर आवेल गोकुल गौशाला ना लाभार्थी सिद्धनाथ चैरिटेबल ट्रस्ट द्वारा होळीना पर्व निमित्ते द्वारका जता पदयात्रियों माटे योजवामां आव्यो हतो। आ कैम्प चरखला गामे आवेल आशापुरा होटल पासे योजवामां आव्यो। कैम्पमां अंदाजित 20-25 हज़ार जेटला पदयात्रियों प्रसादनो लाभ लीधेल। आ कैम्पमां 3 दिवस माटे योजवामां आव्यो हतो। आ तकी जनता की जानकारी न्यूजनी टीमे मुलाकात लीधेल त्यारे जाणवामां आव्यु हतु के आ कैम्प गोकुल गौशाळाना लाभार्थी योजवामां आव्यो हतो। ત્યારબાદ ગોકુલ ગૌશાળાની મુલાકાત લેવામાં આવેલ ત્યારે જણાવવામાં આવ્યું કે આ ગૌશાળામાં અંદાજિત 125 જેટલી ગાય માતા રહેલી છે અને આ ગૌશાળા દ્વારા દરેક પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને મકર સંક્રાંતિ, જેમાં 7 ધાનનો ખીચડો, લાડુ, લીલું ઘાસ અને પર્વની ઉજવણી કરવામાં આવે છે। ગૌશાળાના લાભાર્થી નવરાત્રી કેમ્પ દ્વારકા જતા પદયાત્રી માટે કેમ્પ તેમજ ઘણા કાર્યો કરવામાં આવે છે, તેમજ આ ગૌશાળાનું સંચાલન ભરતભાઈ ગૌશાળા વાળા દ્વારા કરવામાં આવે છે। બ્યુરો રિપોર્ટ વિશ્વનાથ જોશી, કેમેરામેન મયંક શુક્લા, જામનગર। મિત્રો ફરી એકવાર નમસ્કાર, આપણા ન્યૂઝની અંદર સર્વ દર્શક મિત્રોનું સ્વાગત છે। જાત્રા જે જોઈએ આપણે તો જ્યારે પણ હમણાં જે હોળીના દિવસો હતા અને જેટલું આપણે દ્વારકાનું જે બહુ મહત્ત્વ દર્શાવવામાં આવે છે, દ્વારકાની જ્યારે મુલાકાત જતા હતા ત્યારે રસ્તામાં પદયાત્રીઓ માટે જે કેમ્પના આયોજન કરવામાં આવ્યા હતા જુદી જુદી સંસ્થાઓ દ્વારા, તો એમની અંદર પણ જોવામાં આવ્યું તો આપણે એક દરેકની મુલાકાત લેતા હતા, એવામાં એક જામનગરથી દૂર 13 કિલોમીટરના અંતરે એક ત્યાં અલિયાબાળા ગામે કે જે ફેમસ તપોવન આશ્રમની બાજુમાં એક ગોકુલ ગૌશાળા કરીને આવેલી છે, તો એમની જે મુલાકાત છે ને એ સંસ્થા દ્વારા પણ ત્યાં પદયાત્રીઓ માટે કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું હતું। આમ જોઈએ તો ઘણી બધી જ્યારે ગૌશાળાની મુલાકાતની અંદર ઘણું બધું જાણવામાં મળ્યું હતું અને આમ જોઈએ તો માત્ર એક હોળીના સમયે નહીં પણ આમ જોઈએ તો 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના પર્વના દિવસે એમ જ્યારે જોઈએ તો નવરાત્રિમાં પણ સેવા આપતા હોય છે અને ગોકુલ ગૌશાળાની જ્યારે મુલાકાત આવે છે તો અહીં પણ અન્નક્ષેત્રના આવા આયોજન કાર્યક્રમ માટે કરવામાં આવતા હોય છે। બીજું મહત્ત્વ જોઈએ તો આ સંસ્થાની જ્યારે જાણવામાં આવ્યું ત્યારે આ સંસ્થાની મુલાકાત જોઈએ તો 2012થી આ કાર્ય એમનો અવિરત છે, એટલે માત્ર જોઈએ તો અંદાજિત 10-11 વર્ષથી આ કાર્ય પોતાના ગૌસેવાની પાછળ પોતાનું પુરુષાર્થ કરી રહ્યા છે। બીજું આગળ જોઈએ તો જ્યારે આ 2012ની અંદર ગૌશાળાની સ્થાપના કરવામાં આવી ત્યારે મહંત એવા ગંગાગીરી બાપુ દ્વારા કરવામાં આવી હતી અને એમની સાથે ભરતભાઈ ગૌશાળાવાળા પણ તરીકે જે હતા તો ભરતભાઈ સેવામાં લાગ્યા હતા અને એમની સાથે એમની ટીમ હતી। પછી આગળ જોઈએ તો જ્યારે બાપુ સ્વધામમાં ગયા અને એમના પછીની જે સેવા જે છે એ અંદાજ જોઈએ તો 5-1 વર્ષથી ભરતભાઈ ગૌશાળા પોતાના ખંભાથી મજબૂત કરી અને પોતે એ ગાયોની સેવા કરી રહ્યા છે। આજ ગોકુલ ગૌશાળા જ્યારે એ મુલાકાત જાણવામાં આવી ત્યારે અંદાજિત ગોકુલ ગૌશાળાની અંદર 100-125 જેટલી ગાયોની સેવા દેવામાં આવે છે અને ત્યાં આટલી ગાયો રહેલી છે। આ ગાયોની અંદર બીજું પણ આગળ દર્શાવવામાં આવ્યું છે, કારણની અંદર જ્યારે બીમાર ગાય કોઈ હોય છે કે ગાયને કોઈ તકલીફ હોય છે તો મેડિકલી જે ચેકઅપ હોય છે તો મેડિકલી દ્વારા ગાયોને કોઈ પણ કીટ બદલાવાની હોય છે કે આવું ઘણા બધા એવા કાર્યો સેવાકીય કાર્યો કે ગાયને કોઈ ઇફેક્ટ હોય છે તો એ ગાયો માટે સેવા કરવામાં આવે છે। બીજું જોઈએ તો ગૌશાળા ઉપર આપણે ધ્યાન દેવામાં આવીએ તો આપણે ગાયોની સેવા જોઈ શકીએ છીએ કે અંદાજિત જ્યારે એ સંખ્યા દર્શાવવામાં આવે છે તો ગાયો કેટલી બતાવવામાં આવે કે જોઈ રહ્યા છો કે નિહાળો કે 100-125ની સંખ્યામાં આવી ગાયો છે। આ ગાયો જ્યારે એ ત્યાં આવેલી હતી ત્યારે આ ગાયોની પરિસ્થિતિ આવી નથી હોતી પણ જ્યારે એવી કોઈ ગાય હોય છે તેની સેવા દે છે અને આપણે જોઈએ તો એકંદરે આ જ ગૌશાળાનું જે અત્યારે હાલ તંત્ર સંચાલન જે કરી રહ્યા છે એ ભરતભાઈ ગૌશાળા નામે ફેમસ છે અને આમ પણ ઘણી જગ્યાએ પણ મુલાકાત થતી હોય છે, સેવાકીય કાર્યમાં પોતાનો સાથ અને સહકાર હોય છે, તો એ ભરતભાઈ ગૌશાળા પણ આપણી સાથે છે। તો થોડોક મુદ્દાની વાત જોઈએ તો ભરતભાઈ પાસેથી જ આપણે જાણશું કે ભરતભાઈ જોઈએ તો સર્વપ્રથમ તમારા દર્શક ન્યૂઝની અંદર આપનું સ્વાગત છે, ધન્યવાદ।